ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી રાત્રે દરમિયાન મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી થાય છે, ત્યારે ગઈકાલે રાત્રે ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ શુભમ પાટી પ્લોટ પાસેથી જીવદયા પ્રેમીઓએ ઘીટા બકરા ભરી કતલખાને જતી એક ટ્રકને ઝડપી પાડી હતી. આ મામલે પોલીસે 4 શખ્સોની અટકાયત કરી 29 ઘેટા બકરા અને ટ્રક સહિત 6,45,000 મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વિગત એવી છે કે ગઈકાલે રાત્રે ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ શુભમ પાટી પ્લોટ નજીક પ્રતિક રાઠોડ, રાકેશ પટેલ, જીવરાજ માળી, રોહિત મહેતા ઊભા હતા, ત્યારે તેમની બાજુમાં એક ટ્રક આવી ઊભી રહેતા તેમાંથી ઘીટા બકરાનો અવાજ આવતા જીવદયા પ્રેમીઓએ ટ્રક ચાલકને અંદર શું ભરેલ છે તેમ પૂછતા ટ્રક ચાલકે કોઈ યોગ્ય જવાબ ના આપતા આ મામલે તાત્કાલિક જીવદયા પ્રેમીએ પોલીસને જાણ કરતા દક્ષિણ પોલીસની ટીમ તુરંત સ્થળ પર દોડી આવી હતી અને ટ્રકમાં તપાસ કરતા પરમિટ વગર કતલખાને જતા 29 ઘીટા બકરા મળી આવ્યા હતા. આ મામલાની જાણ જીવદયા પ્રેમી નટવરભાઈ ઠાકુર, કેતનભાઈ લીંબચિયા, પ્રફુલ ઠક્કર, ધર્મેન્દ્રભાઈ ફોફાણી, અનિલ માણીને કરતા તેઓ પણ ઘટનાસ્થળે આવ્યા હતા. આ અંગે પોલીસે ઘીટા બકરા અને ટ્રક સહિત 6,45,000 મુદ્દામાલ જપ્ત કરી આરોપી એક વાહિદ મિયા, યુનુસ મિયા કાઝી, બે એઝાદ મલેક, બાબુભાઈ મલેક, 3 સદીપભાઈ, ઇસ્માઇલભાઈ મુમન, જબરખાન, ફતેખાન નાગોરીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ભરત ઠક્કર, ડીસા.